know these brothers my guys. Know that we fly, know that they ride or die. Why they wanna move like that? Where you want gone? Why you want act like that? Why you play hard? હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? વેલકમ બેક ટુ આ ચેનલ. આજે હું તમારી સાથે શેર કરવાની છું ટ્રેડિશનલ ગુજરાતી રેસિપી. ગુજરાતના મવડી ગામમાં પ્રખ્યાત એવા જૈનના મંદિરમાં પ્રસાદ તરીકે સુખડી મળે છે, જેની રેસિપી આજે હું તમારી સાથે શેર કરીશ. સુખડી બનાવવા માટે આપણે ફક્ત 3 જ વસ્તુઓની જરૂર પડશે: લોટ, ઘી અને ગોળ. લોટ કેવો શેકાવવો જોઈએ અને ગોળ ક્યારે એડ કરવાનો તે હું તમને જણાવીશ, જેથી કરીને તમારી સુખડી એકદમ સોફ્ટ બને. તો ચલો સુખડી બનાવવાની શરૂઆત. સુખડી બનાવવા માટે મેં અહીંયા 1 કપ ઘી લીધું છે. બધું ઘી ઓગળી જાય એટલે એમાં આપણે 2 કપ ઘઉંનો લોટ, જે રોટલી બનાવવા માટે આપણે યુઝ કરીએ છીએ, તે લઈશું. થોડો થોડો કરીને તેને મિક્સ કરી લઈશું, જેથી કરીને તેના ગઠ્ઠા ના બાજે. હવે આપણે તેમાં બધો જ લોટ એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું. શરૂઆતમાં લોટને મિક્સ કરતાં થોડુંક હાર્ડ પડશે. જેમ જેમ તે શેકાતો જશે તેમ તેમ તે નરમ થઈ જશે અને ઇઝીલી તેને ફેરવી શકીશું. તેને કોન્સ્ટન્ટ મિક્સ કરતા રહીશું, જેથી કરીને તે ચોંટે નહીં અને લોટ ગુલાબી થાય ત્યાં સુધી તેને શેકી લઈશું અને આપણને હલાવવામાં ઇઝી રહે ત્યાં સુધી આપણે લોટને શેકી લઈશું. સુખડી બનાવતી વખતે મેજરમેન્ટનું ધ્યાન જરૂરથી રાખજો. આપણે અહીંયા 1 કપ ઘી, 2 કપ ઝીણો ઘઉંનો લોટ અને તેની સાથે આપણે 1 કપ ગોળ લઈશું. લોટને જેટલો વધારે શેકશો તેટલી જ સુખડી ટેસ્ટમાં સરસ લાગશે. અને જો લોટ કાચો રહી જશે તો સુખડી ખાવામાં મજા નહીં આવે. તેથી લોટને બરાબર શેકાવા દેજો. આપણો લોટ થોડો શેકાઈ ગયો છે, તેનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે અને ઇઝીલી આપણે એને હલાવી શકીએ છીએ. લોટને શેકાતા લગભગ 10 થી 12 મિનિટ થાય છે. હજુ આપણે એને થોડો પિંક થાય ત્યાં સુધી શેકીશું. લોટ શેકાશે એટલે એની સરસ સ્મેલ આવશે. જો આપણે કેટલું સરસ રીતે ઇઝીલી તેને હલાવી શકીએ છીએ. જો કેટલો ઇઝીલી આપણે આપણા લોટને હલાવી શકીએ છીએ અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને અહીંયા 1 કપ ગોળ એડ કરી લઈશું, જેને મેં ઝીણો ઝીણો સમારી લીધો છે. ગોળને ઓલવેઝ ઝીણો સમારવાનો, જેથી કરીને તે ફટાફટ ઓગળી જાય. અને ઓલવેઝ ગોળ ગેસ બંધ કર્યા પછી જ એડ કરવાનો, જેથી કરીને આપણી સુખડી એકદમ સોફ્ટ બને. હવે ફટાફટ આ ગોળને મિક્સ કરી લઈશું. આપણો લોટ ગરમ જ હોય છે, જેથી કરીને આપણો બધો જ ગોળ એમાં ઓગળી જશે. ગોળ બરાબર ઓગળી ગયો છે, જેથી હવે હું એને એક ડીશમાં પથરી લઈશ. ડીશને મેં ઘીથી ગ્રીસ કરી છે. અને તેને ફટાફટ આમાં પથરી લઈશું. આપણી સુખડી સરસ રીતે પથરી ગઈ છે. હવે આપણે તેમાં કાપા પાડી લઈશું. સુખડી ગરમ ગરમ હશે તો એમાં કાપા પાડવાના ઇઝી રહેશે. આપણી સુખડી સરસ તૈયાર થઈ ગઈ છે. આમ તો સુખડી ગરમ ગરમ ખાવાની મજા જ આવે છે, પણ એને થોડી વખત
મૂકી રાખશો તો એ સરસ એના ચોસલા પડી જશે. સુખડી બનાવતી વખતે તેના મેજરમેન્ટનું ખાસ ધ્યાન રાખજો. તેમાં 1 કપ ઘી, 2 કપ ઘઉંનો કકરો લોટ અને 1 કપ ઝીણો સમારેલો ગોળ લઈશું. અને જ્યાં સુધી ઘઉંનો લોટ બરાબર તેનો કલર ચેન્જ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકીશું, જેથી કરીને આપણું સુખડી ખૂબ જ સરસ બને. અને ઓલવેઝ ગેસ બંધ કરીને જ તેમાં ગોળ એડ કરવાનો, જેથી કરીને આપણી સુખડી એકદમ સોફ્ટ બને. તો અહીં આપણી સોફ્ટ સુખડી તૈયાર થઈ ગઈ છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો તેને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ સુખડી કેવી લાગી. અને જો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હોય તો પ્લીઝ તેને સબસ્ક્રાઈબ કરજો, લાઈક શેર કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. થેન્ક યુ.